વિદ્યાર્થી મિત્રો જે શાળામાં હાજર ન હતા તે લોકોને શીખવવું તો પડે કે આજે સ્કૂલમાં શું ભણાયું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો જરાક પણ સમય બગાડ્યા વગર શરૂ કરીએ. તરુણાવસ્થાની આપણે ચર્ચા કરીએ છીએ. તરુણાવસ્થાની અંદર શરીરમાં ઘણા બધા ફેરફાર થાય, જેમ કે અવાજમાં બદલાવ થાય, શરીરના આકારમાં બદલાવ થાય, માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક રીતે ફેરફાર થાય. બરાબર છે? આપણે લખવા જઈએ. શરીરના આકારમાં બદલાવ, અવાજમાં બદલાવ, તૈલી ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિનો વિકાસ, ખીલવાળી વાત કરેલી, પરસેવાવાળી વાત કરેલી. ત્યાર પછી માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક રીતે શરીરની અંદર ફેરફાર થાય. બરાબર? એટલે શરીરના આકારમાં બદલાવ, અવાજમાં બદલાવ, તૈલી ગ્રંથિ, માનસિક, બૌદ્ધિક અને જે લાસ્ટ જે છે તે છે આપણો પ્રજનન અંગનો વિકાસ. આ પાંચ ફેરફાર વિદ્યાર્થી મિત્રો આપણા શરીરની અંદર થાય ત્યારે તરુણાવસ્થાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું જ છે કે પ્રશ્ન વગરનું વિજ્ઞાન એટલે નકામું વિજ્ઞાન. પ્રશ્ન તો થવો જ જોઈએ કે સર આ વસ્તુ આવી રીતે કેમ થઈ, અમને કારણ આપો. બરાબર? તો તરુણાવસ્થાની અંદર માણસના શરીરની અંદર ઘણા બધા ફેરફાર થાય, જેમાંના પાંચ ફેરફાર વિશેની ચર્ચા આપણે લાસ્ટમાં કરી ચૂકેલા છે. વિદ્યાર્થી મિત્રો તો આવા બધા ફેરફાર શરીરમાં કેમ થાય? પછી ગૌણ જાતીય લક્ષણ જોયું કે અમુક ફેરફાર છોકરાઓ અને છોકરીમાં અલગ અલગ થાય. તો વિદ્યાર્થી મિત્રો વાત કરીએ છોકરો અને છોકરી. છોકરો અને છોકરીની વાત કરીએ તો છોકરાની અંદર મોડા પર જરાક પછીથી જશે. ટેસ્ટેસ્ટેરોન, રિપીટ અગેન, ટેસ્ટેસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય. કયો? ટેસ્ટેસ્ટેરોન નામનો અંતઃસ્ત્રાવ. સ્ત્રાવ એટલે ઉત્પન્ન થવું, અંતઃ એટલે કે અંદર, શરીરની અંદર ઉત્પન્ન થાય. છોકરાઓના શરીરની અંદર એનું અંતઃસ્ત્રાવનું નામ શું છે? ટેસ્ટેસ્ટેરોન. હવે આપણને ખબર છે કે છોકરો એટલે એને નર પણ કહેવાય, એટલે અને નર અંતઃસ્ત્રાવ કેવો હોય તો પણ કહી શકાય. એક્ઝેક્ટલી એ જ રીતે છોકરીઓની અંદર શું ઉત્પન્ન થાય? ઈસ્ટ્રોજન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય, એટલે છોકરીઓને માદા પણ કહી શકાય. મનમાં સવાલ થાય કે સર આ ટેસ્ટેસ્ટેરોન છે તે મારા શરીરમાં ઉત્પન્ન થયો, તમારા શરીરમાં હાલમાં ઉત્પન્ન થાય છે. શા માટે ઉત્પન્ન થાય છે? કારણ કે આ અંતઃસ્ત્રાવ શરીરની અંદર મૂછના વાળ ઉગાવે, અડળી ઉગાવે, છાતીમાં વાળ ઉગાવે, બગલમાં વાળ ઉગાવે, પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગાવે. ઇન શોર્ટલી આ બધા ફેરફાર છોકરાઓની અંદર થાય એ કોના કારણે થાય છે? તો કે ટેસ્ટેસ્ટેરોન નામનો અંદરથી ઉત્પન્ન થતો એક અંતઃસ્ત્રાવ છે, એના લીધે થાય છે. છોકરીઓમાં સ્તનનો વિકાસ થાય છે, કમરની નીચેનો ભાગ પહોળો બને છે. આ બધું કોના કારણે થાય? તો કે ઈસ્ટ્રોજન નામના અંતઃસ્ત્રાવ. એટલે ટેસ્ટેસ્ટેરોનને નર અંતઃસ્ત્રાવ, ઈસ્ટ્રોજનને માદા અંતઃસ્ત્રાવ કહેવાય, જેના કારણે આ ફેરફાર શું થાય છે? શરીરની અંદર થાય છે. વિદ્યાર્થી મિત્રો હવે આ લોકોને બી નિયંત્રણમાં કોઈ તો રાખતું હોય, જેમ કે ટેસ્ટેસ્ટેરોન છે મારા શરીરમાં ઉત્પન્ન થયો તો યોગ્ય પ્રમાણમાં ઉત્પન્ન થવાનો ને એ શુક્રપીંડમાંથી શુક્રકોષને ઉત્પન્ન કરાવશે. ઈસ્ટ્રોજન અંડપીંડમાંથી અંડકોષને ઉત્પન્ન કરાવશે. એટલે આ બધાને ઉત્પન્ન કરાવવાનું કામ બી કોઈ એક છે જે કરે છે. આ બધાને નિયંત્રણમાં રાખવાનું કામ બી કોઈ એક છે જે કરે છે. બરાબર? અને એ છે આપણા માથામાં આવેલી પિટ્યુટરી ગ્રંથિ. કઈ ગ્રંથિ? પિટ્યુટરી ગ્રંથિ. એટલે પિટ્યુટરી ગ્રંથિ આ છોકરાના શરીરમાં અંદરથી અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય તે, છોકરીના શરીરમાં અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય
ઉત્પન્ન કરાવે તો ખરી, પણ સાથે સાથે નિયંત્રણમાં લાવવાનું કામ પણ પિટ્યુટરી કરે છે. વધુમાં વિદ્યાર્થી મિત્રો, આ જે ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન જે ઉત્પન્ન થયા તેને લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચવાનું છે. લક્ષ્યાંક સ્થળ એટલે શું? તો કે આ ઉત્પન્ન તો થઈ ગયા, હવે એને કામ પહોંચવાનું છે શરીરમાં જુદા જુદા અંગો સુધી. સપોઝ મારે નવસારીથી મુંબઈ જવું છે, તો મુંબઈ મારું લક્ષ્યાંક સ્થળ કહેવાય કે જ્યાં મારે પહોંચવાનું છે. એક્ઝેક્ટલી ટેસ્ટોસ્ટેરોન પુરુષના શરીરમાં ઉત્પન્ન થાય તો એને જે જગ્યા ઉપર શરીરમાં પહોંચવાનું છે તેને લક્ષ્યાંક સ્થળ. એટલે આટલા વાતમાં ખબર પડી ગઈ કે આવા બધા ફેરફાર છોકરાઓમાં પણ કરે, છોકરીઓમાં પણ કરે. એને નર અંતઃસ્ત્રાવ કહેવાય, માદા અંતઃસ્ત્રાવ કહેવાય. એને નિયંત્રણમાં રાખવાનું કામ પિટ્યુટરી ગ્રંથિ. અન્ડરસ્ટેન્ડ? પણ પહેલીના મગજમાં પ્રશ્ન છે કે આ પ્રજનનકાળની અવધિ છે, સમય છે, એ ક્યાં સુધી આ પ્રજનનકાળની અવધિ ચાલે? તો એવું કહેવાય કે હાલમાં તમારા બધાના શરીરમાં શુક્રપિંડમાંથી શુક્રકોષ ઉત્પન્ન થાય છે, અંડપિંડમાંથી અંડકોષ ઉત્પન્ન થાય છે. એટલે તમે પ્રજનન કરવા માટે પરિપક્વ છો, સક્ષમ છો. પણ વેલિડ નથી, કારણ કે આ ઉંમરમાં કે થોડી આપણે પ્રજનન કરવાના, આપણી ઉંમરની ભલે પ્રજનન કરવા માટે, બરાબર? એટલે આ ઉંમરમાં આપણે સક્ષમ કહેવાય, પણ ક્યાં સુધી એના વિશેની ચર્ચા કરવી. ખૂબ અગત્યનો સવાલ પરીક્ષામાં દરેક વિદ્યાર્થીને ધ્યાન આપશે. બાળકો આ આપણને ખ્યાલ છે, રફલી આકૃતિ દોરી છે. અંડપીંડ આ બે અને આ ગર્ભાશય. 9મા પાઠની શરૂઆત છે એટલે એની રફલી આકૃતિ દોરી છે કે આ શું છે? અંડપીંડ છે અને આ શું છે? ગર્ભાશય છે. થાય શું બાળકો કે 28 થી 30 દિવસે બંને અંડપીંડમાંથી પરિપક્વ અંડકોષ ઉત્પન્ન થાય. કેવો અંડકોષ? પરિપક્વ અંડકોષ. પરિપક્વ એટલે કેવો? તો કે પાકતો. અત્યાર સુધી કેવો હતો? અપરિપક્વ, પણ હવે પરિપક્વ છે. ધેટ મીન્સ જો શુક્રકોષ સાથે મિલન થાય તો એનું શું થઈ જાય? ફલન, બાળક બની જાય. એટલે શું થાય કે આ પરિપક્વ અંડકોષ ગર્ભાશયમાં એક દિવસ સુધી જીવિત રહેશે, એક દિવસ સુધી રાહ જોશે. કોના માટે રાહ જોશે? કે હમણાં કોઈ શુક્રકોષ આવે અને એની સાથે ફલન કરે. એક્ઝેક્ટલી એ જ સમય દરમિયાન આ ગર્ભાશયની દીવાલ અંદરથી જાડી બને. ધેટ મીન્સ રુધિર, પસ, આ બધા પદાર્થો અંદર ભરાય છે. પછી શું થાય? આ લોહીવાળી જે દીવાલ ભેગી થઈ ગઈ, બની ગઈ, બરાબર છે? એ શાના માટે બની? તો કે ભાઈ શુક્રકોષ અંડકોષનું ફલન થાય તો બાળક બને. એ બાળક બને તે બાળક એમાંથી પોષણ મેળવે, એના માટે આ દીવાલ જાડી થઈ. અંડપિંડમાંથી અંડકોષ ઉત્પન્ન થયા, એક દિવસ સુધી જીવિત રહ્યા. ગર્ભાશયમાં જ્યારે અંડકોષ ગર્ભાશયમાં આવે દીવાલ જાડી બને. શા માટે? અંડકોષ શુક્રકોષનું ફલન થયું તો અંદર બાળક પોષણ મેળવે તે માટે. પણ જરૂરી થોડું છે ભાઈ કે ફલન થવું જ જોઈએ, શુક્રકોષ આવવો જ જોઈએ. તો એક દિવસ પછી આ અંડકોષ તો મરી જવાનું. તો એક દિવસ પછી શું થાય? આ ગર્ભાશયની દીવાલ ધીમે ધીમે કેવી થવા માટે? તૂટવા માટે, છિદ્રિષ્ટ બનવા માટે. એટલે એમાંથી બધું રુધિર ને બધો પદાર્થ, દુર્ગંધ મારતો નકામો પદાર્થ શરીરની બહાર નીકળે. અને એ જે પદાર્થ શરીરની બહાર નીકળે તેને શું કહેવામાં આવે? માસિક સ્ત્રાવ કહેવામાં. મંથલી સાયકલ, મંથલીનો એમ સાયકલનો સી, બરાબર? ટાઈમ, પીરિયડ, સો મેની વર્ડ્સ અબાઉટ ધીસ. ઘણા બધા શબ્દ છે આના, બરાબર? એ છોકરીઓની અંદર કેમ આવે તે ખબર પડે. આ 12 કે 13 વર્ષની ઉંમરથી કેટલી? 12 થી 13 વર્ષની ઉંમરથી 45 વર્ષની ઉંમર સુધી, 12 થી 13 વર્ષની ઉંમરમાં પ્રથમ વખત જે આવે માસિક સ્ત્રાવ તેને રજોદર્શન, રજોસ્ત્રાવ, ઋતુસ્ત્રાવ પણ કહેવામાં આવે છે. અને જે 45 વર્ષની ઉંમરે છેલ્લી વખત જે આવે તેને રજો નિવૃત્તિ
નિવૃત્તિ એટલે શું? પતી ગયું, હવે આવશે નહીં, એને શું કહેવાશે? નિવૃત્ત. એટલે પહેલી વખત જે માસિક સ્ત્રાવ આવે 12 કે 13 વર્ષની ઉંમરે તેને શું કહેવાય? રજોસ્ત્રાવ, ઋતુસ્ત્રાવ, રજોવર્ષ. છેલ્લી વખત જે આવે તેને શું કહેવાય? રજો નિવૃત્તિ કહેવાય. એટલે આટલી વાત કોની થઈ ગઈ બાળકો? શરૂઆતની અને અંતની. એનો મતલબ એમ મેં તમને કીધેલું છે, માસિક સ્ત્રાવ આવે એટલે સ્ત્રી ગર્ભધારણ કરે, માસિક સ્ત્રાવ ન આવે તો સ્ત્રી ગર્ભધારણ કરી ન શકે. એટલે જરૂરી છે 5 માર્ક્સનો પરીક્ષાની અંદર પૂછાતો સવાલ. બરાબર છે? એટલે શરૂઆત ક્યાંથી કરવાની? અંડપીંડમાંથી અંડકોશ મુક્ત થાય, અંડકોશ ગર્ભાશયમાં આવે, ગર્ભાશયની દિવાલ જાડી બને, દિવાલ તૂટે, રુધિરવાળા પદાર્થ શરીરની બહાર નીકળે. આ સમગ્ર ક્રિયાને માસિક સ્ત્રાવ કહેવાય. 5 માર્ક્સનો મોસ્ટ આઈએમપી સવાલ. 12 કે 13 વર્ષની ઉંમરે સૌપ્રથમ વખત આવતા માસિક સ્ત્રાવને રજોદર્શન, રજોસ્ત્રાવ, રજોની નિવૃત્તિ કહેવાય. છેલ્લી વખત આવતાને શું કહેવાય? રજોની નિવૃત્તિ કહેવાય. બાળકો, આટલો ટોપિક આજે શાળામાં ચાલેલો છે. બરાબર છે? અંતઃસ્ત્રાવ એક રાસાયણિક પદાર્થ છે, પરીક્ષાની અંદર પૂછાશે, જે આપણા શરીરની અંદર ઉત્પન્ન થાય, અંદર ઉત્પન્ન થાય તે કેવો પદાર્થ છે? રાસાયણિક પદાર્થ છે. નેક્સ્ટ લેક્ચરમાં માતાના પેટમાં છોકરો કેવી રીતે બને અને છોકરી કેવી રીતે બને તેના વિશેની ચર્ચા કરીશું. હોપફુલી લેક્ચરમાં મજા જ આવી હશે. આટલો ટોપિક આજે ચલાવેલો છે. નેક્સ્ટ લેક્ચરમાં નવું શીખીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને બાય બાય.